હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું લઈને આવી છું ઢોકળા રેસીપી। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। મેં અહીંયા એક બાઉલમાં તૈયાર જે ઢોકળાનો લોટ આવે છે એ લઈ લીધેલો છે। ચણાની દાળ એ મેં 1 ચમચી જેટલી લીધેલી છે। મેથી દાણા લીધા છે। હવે એક વાસણમાં ઢોકળાનો લોટ આપણે કાઢી લેવાનો છે, જે રેડી કરીને રાખ્યો તો તે। આની અંદર ચણાની દાળ, મેથી દાણા એડ કરી લઈશું। હવે ખાટી છાશ એડ કરી લઈશું। જો તમારી જોડે દહીં હોય તો દહીં પણ એડ કરી શકો। હવે આની અંદર પાણી એડ કરી લઈશું। પાણી જેટલું જરૂર પડે એટલું જ એડ કરીશું। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આને 2 થી 3 કલાક સુધી ઢાંકીને મૂકી દઈશું। તો તમે જોઈ શકો છો 2 થી 3 કલાક થઈ ગયા છે। હવે આ બેટરની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું। અડધી ચમચી જેટલો સોડા, સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું। લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું। આદુ ઓપ્શનલ છે। આદુ જો પસંદ હોય તો એડ કરી શકો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। એક પ્લેટ લઈ લીધેલી છે, એની અંદર હું આવી રીતે તેલ લગાવી દઈશ। હવે એની અંદર હું બેટર એડ કરી લઈશ। હવે આની ઉપર આપણે મરી પાવડર છાંટી લઈશું। હવે આની ઉપર લાલ મરચું છાંટી લઈશું। જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંને સ્કીપ પણ કરી શકો। હવે આને 10 થી 12 મિનિટ સુધી ઢોકળિયામાં ચડવા દઈશું। ગેસને આપણે હાઈ રાખીશું। 10 થી 12 મિનિટ થઈ ગઈ છે। હવે આને ચપ્પાની મદદથી ચેક કરી લઈશું। જો ચપ્પુ ક્લીન બહાર આવે તો સમજવાનું કે ઢોકળા સરસ રીતે ચડી ગયા છે। હવે આને હું સારી રીતે કટ કરી લઈશ। હવે ઢોકળાને વઘારી લઈશું। તો મેં એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે। હવે હું એમાં રાઈ, જીરું, હિંગ, લીમડો, મરચાં અને તલ એડ કરી લઈશું। આને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે ઢોકળા એડ કરી લઈશું। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે ઢોકળા સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે। હવે આને આપણે સર્વ કરી લઈશું। તો તમે જોઈ શકો છો ઢોકળાનો કલર ખૂબ જ સરસ આવ્યો છે। તમે જોઈ શકો છો મારા આ લાઈવ ઢોકળા ખૂબ જ સરસ બન્યા છે। તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો। મેં અહીંયા ઢોકળા સાથે લસણની ચટણી બનાવી છે। તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો। તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।